हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छू एकदम टेस्टी जामफळना ज्यूसनी रेसिपी। तो શિયાળો આવતા જ માર્કેટમાં સરસ પાકેલા જામફળ જોવા મળે છે। લાલ અને સફેદ બંને જામફળ જોવા મળે છે અને બંનેનો ટેસ્ટ એક જ સરખો હોય છે। આ જામફળનો પલ્પ એકવાર કાઢીને તમે 1 વર્ષ સુધી તમે તેને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો। જ્યારે પણ તમને જામફળનું જ્યુસ પીવાનું મન થાય તો તૈયાર કરેલા પલ્પમાંથી ફક્ત 2 જ મિનિટમાં જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલાં એકદમ ટેસ્ટી જામફળનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ લાલ ફ્રેશ જામફળ લીધા છે। તમે સફેદ જામફળનું પણ જ્યુસ કરી શકો છો તો તેનો ટેસ્ટ પણ આવો જ આવે છે। જામફળને મેં સરસ રીતના ધોઈ અને સાફ કરી લીધા છે। હવે આપણે જામફળમાંથી પલ્પ કાઢવાનો છે તો પહેલાં જામફળની છાલને ઉતારી લઈએ। આ રીતના આપણે બંને બાજુથી કટ કરીને છાલ ઉતારીશું। જામફળનો પલ્પ બનાવવા માટે જામફળને એકદમ પાકેલા હોય તેવા જામફળની પસંદગી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે જેથી કરીને તમે એનો પલ્પ બનાવો તે પલ્પ સરસ સ્મૂથ બને અને પલ્પમાંથી બીનો ભાગ એકદમ સહેલી રીતથી નીકળી જાય। આ રીતના આપણે બધા જામફળની છાલ ઉતારી લઈશું। તો બધા જામફળની છાલ સરસ રીતના ઉતરી ગઈ છે તો તેના હવે નાના નાના ટુકડા કરી લઈએ। જ્યારે સિઝનમાં આ જામફળ માર્કેટમાં મળતા હોય ત્યારે તમે આને પલ્પ બનાવીને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। તો આ રીતના આપણે બધા જામફળના નાના નાના ટુકડા કરી લઈશું। બધા જામફળના સરસ રીતના નાના નાના ટુકડા કરી લીધા છે। જામફળના ટુકડાને આપણે મિક્સર જારમાં નાખીશું અને તેમાં બિલકુલ પાણી ઉમેરવાનું નથી। તેમાં 200 ગ્રામ ખાંડ ઉમેરીશું, 2 લીંબુનો રસ ઉમેરીશું અને પછી જામફળનો સ્મૂથ પલ્પ તૈયાર કરી લઈએ। છે ને બાકી એકદમ સહેલું માપ 500 ગ્રામ જામફળની સામે 200 ગ્રામ ખાંડ અને 2 લીંબુનો રસ। મેં 2 લીંબુનો રસ કાઢ્યો હતો એટલે 1/4 કપ જેટલો રસ નીકળ્યો હતો। જો તમારી પાસે મોટા લીંબુ અને રસવાળા ના હોય તો તમારે 3 લીંબુ લેવાના। તો તમે જોઈ શકો છો જામફળનો એકદમ સરસ સ્મૂથ પલ્પ તૈયાર થઈ ગયો છે। તો પલ્પમાંથી આપણે બીને અલગ કરી લઈએ। તો તેના માટે એક ગરણો તૈયાર કરીશું અને ગરણામાં બધો પલ્પ નાખીને સરસ રીતના ગાળી લઈશું। તો તમે જોઈ શકો છો પલ્પમાંથી બી સરસ રીતના અલગ થઈ ગયા છે। તો તૈયાર છે આપણો જામફળનો પલ્પ। આ પલ્પને તમે કાચની બરણીમાં ભરીને ફ્રીઝરમાં 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો। જ્યારે તમને જ્યુસ પીવાનું મન થાય તો ફક્ત 2 જ મિનિટમાં જ્યુસ બનીને તૈયાર થઈ જશે। તો અહીંયા મેં કાચની
બરણીને સરસ રીતના ધોઈ અને કોટનના કપડાથી કોરી કરી લીધી છે. તો બરણીમાં આપણે નીચે થોડી ખાંડ નાખીશું. ખાંડ જામફળના પલ્પમાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને સાથે તમારા પલ્પનો કલર આખું વરસ એવો ને એવો રહે છે. હવે પલ્પને બરણીમાં ભરી દઈશું. બરણીને આખી નથી ભરવાની, થોડીક જગ્યા રાખવાની છે. અને ભરાઈ જાય પછી બરણીને હળવેથી આ રીતના કરી દેવી, એટલે એર બબલ્સ હોય તે બધા નીકળી જાય. હવે ઉપરથી આ રીતના થોડીક ખાંડને નાખીશું. બરણીને ઢાંકણ ઢાંકીને ફ્રીઝરમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે આપણો જામફળનો પલ્પ સ્ટોર કરવા માટે પરફેક્ટ છે. જ્યારે તમારે જામફળનું જ્યુસ પીવું હોય ત્યારે તેને ફ્રીઝરમાંથી 5 મિનિટ પહેલાં કાઢી લેવું અને તેને થોડોક રેસ્ટ આપવો. પછી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તેમાંથી જ્યુસ બનાવી શકો છો. હવે આપણે તૈયાર કરેલા પલ્પમાંથી એકદમ ટેસ્ટી જામફળનું જ્યુસ બનાવવા માટે અડધો કપ પલ્પ લેશું. તેમાંથી 2 ગ્લાસ જ્યુસ તૈયાર થશે. તો એક બાઉલમાં અડધો કપ પલ્પ લેશું. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. સાથે 1.5 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. હવે બ્લેન્ડરથી જ્યુસ તૈયાર કરી લઈએ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી જામફળનું જ્યુસ. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો ગ્લાસને આપણે નિમક અને લાલ મરચાંના પાવડરથી ગ્લાસની કિનારીને ડેકોરેટ કરી લઈએ. તો ગ્લાસની કિનારીએ આ રીતના લીંબુના રસને લગાડીશું અને પછી નિમક અને લાલ મરચાંના પાવડરને ગ્લાસની કિનારીએ લગાડી દઈએ. તો તૈયાર છે આપણા જ્યુસ માટે ડેકોરેટ ગ્લાસ. હવે ગ્લાસમાં એક આઈસના ટુકડા નાખીશું. પછી તૈયાર કરેલા જ્યુસને સર્વ કરીશું. ઉપરથી શેકેલ જીરાના પાવડરથી ગાર્નિશ કરીશું. સાથે ફુદીનાના પાન રાખીશું. તો તમે પણ આ રીતના જામફળના જ્યુસ બનાવવાની એક વખત જરૂર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.